golden kidney. Kathi kamal. Khathi khataro. Gathi ગાય. ઘાથી ઘડિયાળ. અંગથી કોઈ પણ શબ્દ નથી. ચથી ચમચી. છથી છત્રી. જથી જહાજ. જથી ઝંડો. ન્યથી કોઈ પણ શબ્દ નથી. ટામેટા. ઠાથી ઠારિયો. ડથી ડમરું. ઢથી ઢગલો. અણથી કોઈ પણ શબ્દ નથી. તથી તલવાર. થથી થડ. દથી દીપ. ધથી ધજા. નથી નળ. પથી પતંગ. ફથી ફળ. બથી બકરી. ભાથી ભમરો. માંથી માછડી. યથી યાક. રથી રીંછ. લથી લાડુ. વથી વેન. શથી શલગમ. શથી ષટકોણ. સથી સપેરા. હાથી હરણ. ક્ષથી ક્ષત્રિય. ત્રથી ત્રિશૂલ. જ્ઞથી જ્ઞાની.
like and subscribe Golden Kidsy.